नमो अरियंताणम नमो सिद्धाणम नमो आयरियाणम नमो वज्जायाणम नमो लोहे सौवसाऊणम एषो पंच नमुकारो सौव पावपनाशनो मंगलानं च संवेशी ब्रह्म वै मंगलं भगवान वीरो मंगलं गौतम प्रभु मंगलं सुलभद्राद्या जैन धर्मोस्तु मंगलं। प्रवचन नो विषय छे पुण्य नो मेरु पर्वत धन्य कुमार चरित्र। लगभग 16 दिवस पछी 16 दिवस परिपूर्ण थया। आज 17मो दिवस छे। वरी पाछी पुनः प्रवचनमाला आपणे शुरू करीए छीए। आटला दिवसोनी अंदरमां घणो गेप आवी गयो। वचनी अंदरमां शिबिर पण आवी गई। शिबिरना जे 6-7 दिवस गया त्यार पछी अमारा सेवक भाई पण घरनी अंदरमां गया हता, एटले रेकॉर्डिंग करवानी कोई अनुकूलता हती नहीं। एटले वरी पाछू आजथी प्रवचनमाला शुरू करीए छीए। 16 दिवसना गेपनी अंदरमां घणा घणानी मांगणी आवी के प्रवचन केम नथी चालू। कदाच ए लोकोने समाचार नहीं पहुंचे होय, पहलेथी मेसेज आपी दीधेला हता, छतां पण लोकोनी जिज्ञासा उत्कंठा लोकोनो एक इंतजार प्रतीक्षा एक भावना एक अंदरमां रहेलू आकर्षण जीनवाणी प्रत्येनू आ आकर्षण पर बहु शुभनू चिन्ह रहेलू छे। लोकोनी मांगणी आवती थी एटले आनंद थतो हतो के चलो प्रवचन ने लोको मिस करे छे, प्रवचन ने लोको याद करे छे। धन्य कुमार नु चरित्र ज एवुं छे के जे रीते एना जीवन नी अंदर मां जय जयकार थतो जाय छे। ज्यां पण पग मूके अनायासे सहज रीते बहु इजीली बहु सरलताथी बहु सहेलाईथी एना जीवन नी अंदर मां जे अनुकूलताओ उभी थती जाय छे। आ जोया ने जाण्या पछी मनमां एम थाय के केम एने एवुं केम मळे छे, ज्यां डगले पगले मारा तमारा जीवाने निष्फळता मळती ज जती होय, ज्यां आपणे इच्छा राखीए ज्यां हाथ मूकीए अने ए चीज आपणा पासेथी खसी जाय, ए सीधी एरर ज थई जाय। ज्यां ए वस्तुने आपणी इच्छा राखी के मारे आ चीज जोईए छे, मात्र इच्छा करी एना माटेने आपणे कोशिश करी प्रयत्न कर्यो अने आपणुं नसीब एवुं आपणुं कम भाग्य एवुं आपणी निष्पुण्यता एवी के ए चीज आपणा जीवनमांथी हटी जाय दूर चाली जाय, नती इच्छा करी त्यां सुधी ए चीज आपणी पासे हती सामे ज देखाती हती, परंतु ज्यां इच्छा करी અને એ ચીજ જીવનમાંથી ચાલી જાય છે, કેમ આવું બને છે? બસ એનો જવાબ એનો જે પણ હોય સમાધાન એ આપણને આ કથામાંથી મળે છે। બહુ લોકોના મનની અંદરમાં વ્યાકુળતા છે। આ 15-16 દિવસની અંદરમાં જે સંઘોની અંદરમાં અત્યારે સુરતમાં ફર્યો શિબિર વગેરે પણ કરી, શિબિરના કારણે જે યુવકો દીકરાઓ પરિચયની અંદરમાં આવ્યા એમના પરિવારના પરિવારજનો માતા પિતાઓ પરિચયની અંદરમાં આવ્યા, રોજ બરોજ કેટલા લોકો પણ પરિચયની અંદરમાં આવતા જાય, દરેકના ચહેરા ઉપર એક ફરિયાદ, દરેકના ચહેરા ઉપર એક તણાવ, દરેકના ચહેરાની અંદરમાં એક આમ ફરિયાદની રેખા અંકાયેલી દેખાય, કઈક અસંતોષ કઈક ખૂટતું હોય જીવનની અંદરમાં, જાણે કે જે પણ જીવનની બાજી ગોઠવીએ અને એની અંદરમાં કોઈ અદૃશ્ય શક્તિ આખી નાખી બાજી ફેરફાર કરી નાખે। હજી તો ઘરની બહાર રંગોળી કરીને કોઈ અંદર ગયું હોય અને વરી પાછું જ્યાં બહાર આવીને જોવે હજી તો સામાન મૂકવા માટે ગયા, રંગોળી આખી પરિપૂર્ણ થઈ ગઈ અને માત્ર સામાન મૂકવા માટે ઘરમાં અંદર ગયા અને બહાર આવીને જોયું આખી રંગોળી વેર વિખેર બની ગઈ। બસ જે હાલત એ સમયની અંદરમાં થાય એ સમયની અંદરમાં અત્યારે ઘણા લોકોની હાલત છે। જીવનની આખી બાજી ગોઠવેલી હોય, આખી રંગોળી તૈયાર કરી હોય, બહુ વ્યવસ્થિત પ્લાન કરેલો હોય, આ અભ્યાસ કર્યો, આ ડિગ્રી લીધી, આ ડિગ્રીની બજારની અંદરમાં માંગ છે, હવે આનાથી મને જોબ સારામાં સારી મળી જવાની, થોડા પૈસા કમાવી લઈશ, પોતાનું ઘર બનાવી લઈશ, જેના કારણે એક સારો પરિવાર, એની દીકરી મારા ઘરની અંદરમાં આવશે, મારી પુત્ર વધુ બનશે, છોકરાને એમ કે મારી પત્ની બનશે અને ધીરે ધીરે સંસાર ચલાવીશ, અને આ આખી રંગોળી બનાવીને જ્યાં હજી થોડા સમયની અંદરમાં ઝંપ્યા, આંખ ખોલીને જોયું અને આખી રંગોળી વેર વિખેર, આખી રંગોળી તિતર બિતર થઈ ગઈ હતી, આખી રંગોળી ખતમ થઈ ગઈ હતી। બનાવવા માટેની કલાકોની મથામણ, કલાકોની મહેનત, વર્ષોથી એ જીવનની રંગોળી ગોઠવેલી હશે। અભ્યાસ, ઘર, પરિવાર, વ્યવસ્થા, આ રીતે આગળ વધવું છે, આ રીતે જીવનમાં આગળ જવું છે અને એ બધી જ રંગોળી એક ક્ષણની અંદરમાં
एक काची घड़ी अंदर में जयरे विखराती दिखाई है तरह मानस अंदर में आकुर व्याकुर बनी जाए आर्त ध्यान घेराई जाए जेनी पासे आवा समय अंदर में भगवान महावीर नु तत्वज्ञान नहीं जेनी पासे एवा कटोकटी ना अने कपरा समय नी अंदर मा भगवान महावीर ना कर्मनो सिद्धांतों नी वातो नथी अने जेना जीवन नी अंदर मा आवी रंगोरी बगड़ी जवानी करुण घटना बने छे एनी पासे आवा धन्यकुमार चरित्र जेवी कथाओ नथी सांभळी एना मननी अंदर मा जे आग लागे छे जे मनमा तूफान जागे छे जे मननी अंदर मा अश्रद्धानो वायरो फूकाय छे एम थाय के बधा जाप मूकी दईए बधी धर्म आराधना मूकी दईए कशुं ज नथी करवुं શું મળ્યું મને આ બધું કરીને શું ફાયદો થયો નથી કરતા એ લોકો સુખી છે હું કરું છું તો દુઃખી બનું છું તો આ બધું શેના માટે કરવાનું બસ એ મનની અંદરમાં જે વંટોળીઓ ફૂંકાય મનની અંદરમાં જે વિચાર વાયુ જે તોફાને ચડે અને એના કારણે પછી સજ્જનતા મૂકી દેવાનું મન થાય ધાર્મિકતાને પોટલું મારીને દરિયામાં પધરાવી દેવાનું મન થાય ઘણું ઘણું મનમાં થાય છે કદાચ આ પ્રવચન સાંભળતા સાંભળતા કોકને લાગશે કે આ મારી જીવનની કથા છે મને આવું થયું છે गुरुदेव जे अत्यारे शब्द बोले छे मारा जीवन में मैं अनुभव्यू छे अत्यारे अनुभवी रहेलो छूं आवु कदाच घना सावक साविकाओना स्त्री पुरुषोना मननी अंदर में हसे अने उ पण हमणा हमणा घना लोकोने मळ्यो बहु लोकोनी फरियादो सांभळी तनाव टेन्शन उपाधि कईक नी कईक जीवन नी अंदर में खूटती कड़ी केम गुरुदेव आवु केम थाय छे जे प्रवचन सांभळता हता ए पण लोको ज्यारे सूरत नी अंदर में मळ्या અલગ અલગ એરિયામાં જઈએ એટલે એમને ખબર પડે કે પદ્મબોધિ વિજયજી મારસે પધાર્યા છે એટલે નામ સાંભળીને આવે ગુરુદેવ અમે તમારા પ્રવચનો સાંભળીએ છીએ ધન્યકુમારની કથા સાંભળીએ છીએ ધન્યકુમારનો જે પુણ્યનો મેરુ પર્વત આપ એના પુણ્યનું જે વર્ણન કરો છો પુણ્યના સિદ્ધાંતોની જે વાતો બતાવો છો પરંતુ કેમ અમારા જીવનમાં આવું ખૂટે છે તારે એ સમયની અંદરમાં એને એ સમજાવ્યું કે જીવનની રંગોરી આપણી જે બગડી છે કદાચ બહારની રંગોરી કોઈ કૂતરા બિલાડા કે કોઈ માણસે બગાડી હશે આપણા જીવનની રંગોરી આપણે સ્વયં બગાડી છે ગત ભવની અંદરમાં કોઈક એવું અંતરાય કર્મ પેદા કરેલું છે આ સિવાય મનનું સમાધાન નહીં મળે નહીતર પછી શું થશે ધાર્મિકતા મૂકી દેવાની સજ્જનતા મૂકી દેવાની પ્રમાણિકતાને મૂકી દેવાની નિષ્ઠાને મૂકી દેવાની અને પછી એને પણ એમ લાગે કે ચલો આપણે પણ જૂઠું બોલીએ આપણે પણ થોડીક બેઈમાની કરી લઈએ આપણે પણ થોડીક અપ્રમાણિકતા આચરી લઈએ કારણ કે એનાથી ઓલી વ્યક્તિ સુખી બની છે મને શું મળ્યું આ બધું કરીને સજ્જનતા રાખીને મને શું મળ્યું હું સારો રહ્યો તો દુનિયામાં હું તો બદનામ થયો હું તો દુઃખી થયો મને શું મળ્યું બસ આ જે મનની અંદરમાં જે તણાવ ચાલે છે જે વિચાર દ્વંદ ચાલે જે વિચારોનું જે તુમુલ યુદ્ધ ચાલે એની અંદરમાં કોણ ટકી શકે કોણ જીતી શકે અને કોણ પોતાની સજ્જનતા ટકાવી શકે જેની પાસે આ કર્મના સિદ્ધાંતો છે આવી પુણ્ય પાપની કથાઓ છે આવી ધન્યકુમાર જેવી કથાઓ સાંભળેલી છે એટલા જ માટે મહાપુરુષો આ કથા આપણી સમક્ષ મૂકીને ગયા છે કે આવનારા સમયની અંદરમાં હજી તો જેમ જેમ સમય પસાર થશે એમ સ્ટ્રગલો વધવાની કારણ કે પુણ્ય જીવનની અંદરમાં બહુ ઓછું કર્યું છે ધર્મ કાર્ય જીવનમાં બહુ ઓછું કર્યું છે કેટલું કર્યું ધર્મ આપણે 24 કલાકમાંથી ધર્મ કરવાનો સમય કેટલો વધી વધીને 1/2 કલાક કોઈ કદાચ બહુ પરિવાર અતિશય ધાર્મિક હશે તો 1-2 કલાક ગણો 24 કલાકમાંથી 1-2 કલાક ધર્મ કરવાનો અને બાકીના કલાકો આપણા વિરાધનાની અંદરમાં જાય અતિચારોની અંદરમાં જાય દોષોના સેવનની અંદરમાં જાય સંસારની એ જ પંચાત અને એ જ સંસારની જટિલ રામાયણોની અંદરમાં જાય તો પછી એ સમયની અંદરમાં જે બંધાતા કર્મો હવે એને આપણે તોડતા તો નથી એનું મિથ્યા દુષ્કૃત્વ આપણે કરતા નથી કદાચ પ્રતિક્રમણ કરવાનો સમય નથી તો સાંજ પડે થોડો સમય શાંતિથી બેસી અને બધા જ પાપોને યાદ કરી અને ક્ષમાવતા જઈએ માફી માગતા જઈએ એનું મિથ્યા દુષ્કૃત કરતા જઈએ કદાચ એ પણ નથી કરતા સંક્ષિપ્તની અંદરમાં પ્રતિક્રમણ કરવું હોય તો ખાલી સાંજે સૂતા પહેલા એકવાર ખાલી 7 લાખ બોલી લો માત્ર 7 લાખ ચલો આખું પ્રતિક્રમણ કરવાનો સમય નથી તો સાંજે માત્ર એકલું વંદિતું અથવા તો એટલો સમય નથી તો ચલો માત્ર 7 લાખ બોલી લઉં અને 84 લાખ જીવયોનિની અંદરમાં રહેલા જીવો અને 18 પાપસ્થાનકો જે આખા દિવસની અંદરમાં સેવ્યા છે આ બધાનું મિથ્યા દુષ્કૃત બધાનું મિચ્છામી દુકડમ માગી અને પછી કડા શયન કરો તો ચલો મિનિ પ્રતિક્રમણ તો થયું રોજના પાપો તો ભૂસાયા રોજનું પાપોનું બળ તો ભૂસાતું ગયું આ તો લખાતા જાય ભૂસાવાની વાતચીત નથી અને પછી એ બધા જ કર્મો જ્યારે ભેગા થઈને ભવાંતરમાં જ્યારે અંતરાય બનીને જ્યારે ઊભા થાય દિવાલ બનીને જ્યારે આડા ઊભા રહી જાય ચટ્ટાન બનીને જ્યારે આપણી સામે પડકાર ફેંકે અને એ સમયની અંદરમાં જેમ અત્યારે મૂંઝાઈએ છીએ અત્યારે તણાવમાં છીએ અત્યારે ટેન્શનમાં છીએ બીજાની સફળતાને જોયા પછી સતત બર્યા કરવાનું
મારી પણ પાસે ડિગ્રી આવી જ છે, હું પણ આના જેવો ભણેલો છું, હું પણ આના જેવી દેખાઉં છું, છતાં કેમ એને આવું મળી ગયું, મને કેમ નથી મળ્યું. બસ આજે અંદરમાં સતત સામ સામે કરવાની જે સ્પર્ધા, ટેલી કરવાની જે વાત, અને એનાથી દુઃખી થવાનું. જ્યારે ભગવાન મહાવીર કહે છે કે દુઃખી થયા કરતા આવી પુણ્ય પાપની સિદ્ધાંતોની કથાઓ જાણી લો. 15-16 દિવસનો ગેપ પડી ગયો છે, વરી પાછું એનું અનુસંધાન કરી લેવું છે, એનું કનેક્શન જોડી લેવું છે. છેલ્લી કથા આપણે 25 તારીખે જાણેલી હતી, 26 તારીખે પરમ ગુરુદેવ પ્રેમ સુરેશ્વરજી મહારાજાનો કાર ધર્મ દિવસ હતો, વૈશાખ વદ 11, તો ગુરુદેવના ગુણાનુવાદ કરેલા હતા. અને 27 તારીખથી અમારી શિબિર શરૂ થયેલી હતી, લાઈફ ડેકોરેશન શિબિર. અને ત્યાર પછી જે અમારી સાથે રહેનારા સેવક ભાઈ છે, જે સેવાની અંદરમાં રહે છે, એ પોતાના ઘરે ગામડે ગયા હતા, મહારાષ્ટ્રના છે, હવે આવી ગયા છે, એટલે આપણે કથાની શરૂઆત કરીએ છીએ. પરંતુ કથાના થોડાક તંતુ જોડી લઈએ, તાંતણા જોડી લઈએ, એટલે જૂની કથાને આપણે યાદ કરી લઈએ થોડી, કે સૌથી છેલ્લે ધન્યકુમાર લક્ષ્મીપુર નગરની અંદરમાં અત્યારે હતા. એ લક્ષ્મીપુર નગરની અંદરમાં એક પછી એક ઘટનાઓ ઘટતી ચાલી, એક પછી એક બનાવો બનતા ચાલ્યા, એક પછી એક અવસરો આવતા ગયા, અને દરેકની અંદરમાં ધન્યકુમાર પોતાની જાતને પુરવાર કરતા ગયા, બુદ્ધિથી, શક્તિથી, પુણ્યથી, હોશિયારીથી, ચાલાકીથી, ચતુરાઈથી, અને પોતાની પાસે રહેલી જે કોઈ કલાઓની આવડતથી કોઈને કોઈ સમસ્યામાંથી રસ્તો કાઢતા ગયા, અને એક એક પદવી ઉપર પ્રાપ્ત કરતા ગયા, એક પછી એક કન્યાઓ સાથે લગ્ન થતા ગયા. અને સૌથી છેલ્લે આપણે જોયું કે પત્રમલ્લ સૃષ્ટિની અંતિમ આરાધના, કરોડપતિ શેઠ એક જ નગરની અંદરમાં કેવા પ્રકારના 2 શેઠ રહેલા હતા, અને બંને સૃષ્ટિઓના જીવનની અંદરમાં ધન્યકુમારે કેવો રોલ ભજવ્યો. પહેલા સૃષ્ટિ તો હતા પત્રમલ્લ સૃષ્ટિ, જેના 4 દીકરા, અને એ પત્રમલ્લ સૃષ્ટિની જે અંતિમ આરાધના આપણે જાણી, એ અંતિમ આરાધના જાણીને આપણે પણ વિચાર્યું કે ચલો જીવનનો છેલ્લો જ્યારે સમય આવશે, ક્યારે આવશે એ તો ખબર નથી, પરંતુ પૂર્વાધની જિંદગી પરિપૂર્ણ થઈ ગઈ, 50 વર્ષ પરિપૂર્ણ થયા, એટલે પછી જિંદગી કહેવાય છે ઉત્તરાર્ધની, પછી પાછળનો અડધો ભાગ જેને ઉત્તરાર્ધ કહેવાય, પછી એ ગમે તારે 50 આવે, 60 આવે, 70 આવે, 80 આવે કે 90 આવે, તો એ સમયની અંદરમાંથી ધીરે ધીરે જિંદગીને પત્રમલ્લ સૃષ્ટિની જેમ વાઇન્ડ અપ કરતી જવાની, સાવધાન બનતા જવાનું, એ આપણે પત્રમલ્લ સૃષ્ટિની અંતિમ આરાધનાને પણ જાણી, 4 દીકરાઓને આપેલી શિખામણ, સમજણ, જે એમની વ્યવહારુતા, જે એમને સંસારની અંદરમાં રહીને પણ પુત્રોને કેવી રીતે રહેવાનું એનું જે માર્ગદર્શન આપ્યું, એ બધી વાતો આપણે જાણી. 4 પુત્રોના જીવનની અંદરમાં એક આંધી ફૂંકાઈ ગઈ. પિતાજીએ જતી વખતે 4 દીકરાઓના પોતપોતાના સ્વભાવ, નેચર, અને દરેક દીકરાઓની યોગ્ય ભૂમિકાને જાણી તે તે પ્રકારે કરોડો રૂપિયાનું, 8-8 કરોડનું ધન એ લોકોને સોંપી દીધું હતું. 32 કરોડના માલિક રહેલા હતા, અને પુત્રોને ખબર ના પડી કે પિતાજીએ અમારા માટે કેવી રીતે ધન વેચ્યું છે, અને એની મોટી મૂંઝવણ આવી. એ સમાધાન અને એ સમસ્યામાંથી ધન્યકુમારે અદ્ભુત રીતે સમાધાન શોધી આપ્યું. ધન્યકુમારે એ સમાધાન બતાવી પણ દીધું હવે, અને એના કારણે એ 4 પુત્રો એની જે સંપ જે અંદરમાંથી જોડાઈ રહ્યો, વરના અગર આ ન કર્યું હોત તો કદાચ 4 પુત્રોના જીવનની અંદરમાં અસંતોષ અને કુસંપની આંધી ફૂંકાઈ ગયેલી હોત. પત્રમલ્લ સૃષ્ટિના બધા જ સંસ્કારો એક માત્ર સંપત્તિની લાલસાના કારણે ખતમ કરી નાખ્યા હોત. આજે પણ એવા કુટુંબો છે, પરિવારો છે, માતા પિતા અતિશય ધાર્મિક છે, અને પૂર્વના પુણ્યથી અનાપ શનાપ સંપત્તિ પણ છે, 2, 3, 4, 5 પુત્રોના ઘર માટે એ લોકોએ સંપત્તિ વહેંચી પણ દીધી છે, પરંતુ એક પરિવારમાંથી એક ઊભો થયેલો અસંતોષનો સૂર, અને એ વ્યક્તિ પછી જે પોતાની જીદ પકડે, અને એના કારણે બાકીના લોકોને પણ જે જીદ કરવાનું મન થાય, અને પછી મને અન્યાય થયો છે આવા પ્રકારની લાગણીને વ્યક્ત કરી, અને જે તોફાન અને ઉધામાં મચાવવાની અંદરમાં આવે, એમ લાગે કે વર્ષોથી કરેલો ધર્મ આ લોકોનો સફાચટ બની જાય. માત્ર સંકલેશ, જે પૈસા મૂકીને જવાના છે, અને જે પ્રેમ, જે પુણ્ય, એના પરમાણુઓ લઈને જવાના છે, એની તો કોઈ દરકાર જ નથી, અને બસ એ પૈસાની લાલસાના ખાતર પછી એ સંકલેશો, એ લોકોના જે સંઘર્ષો, એ લોકોની આપસ આપસની અંદરમાં જે ચડસા ચડસી, પછી પરિવારનું જે ખરાબ બોલવાનું, આમ ક્યારેક ક્યારેક ઘૃણા ચડી જાય કે ધર્મિષ્ઠ પરિવારોના જીવનમાં પણ આ આગ લાગી શકે છે. પૈસાની એ તાકાત છે,
જ્યારે પત્રમલ્લ શ્રેષ્ઠીના પરિવારની અંદરમાં આવું થવાની શક્યતા હતી અને કરુણાથી વ્યાપ્ત ચિત્તવાળા શું જરૂરથી ધન્યકુમારને આમાં વચમાં આવવાની, કહી શકતા હતા એમનો મામલો છે, ફોડી લેશે, મારી વચ્ચે શેના માટે આવવાનું. ધન્યકુમાર વિચારે છે કે આવા ખાનદાન પરિવારને બચાવવાની જવાબદારી અમારી છે, અને ધન્યકુમારે હકીકતની અંદરમાં બહુ વ્યવસ્થિત રોલ ભજવી આખા પરિવારને એક સૂત્રે બાંધી દીધો. નગરની અંદરમાં જય જયકાર થઈ ગયો, રાજા પણ ખુશ થઈ ગયો. નગરની અંદરમાં ધન્યકુમારની યશ પતાકા ઓર ઉન્નત મસ્તકે લહેરાવા માંડી. હજી ધન્યકુમારની લક્ષ્મીપુર નગરમાંથી જવું છે તો ખરું, રાજગોહી નગર તરફ જવું છે, પરંતુ હજી ભવિતવ્યતા, હજી એનો લેણા દેણી, હજી એના ઋણાનુબંધ જલ્દી એને છોડે એમ નથી. હવે લક્ષ્મીપુર નગરની અંદરમાં પત્રમલ્લ શ્રેષ્ઠી જેવા એક ધનિક શ્રેષ્ઠી હતા, એની પાસે પત્રમલ્લ શ્રેષ્ઠી કરતા પણ 4 ગણી 10 ગણી સંપત્તિ હતી. એનું જે વર્ણન કર્યું છે ધન્યકુમાર ચરિત્રની અંદરમાં, અને એ નગરની લક્ષ્મીપુર નગરની અંદરમાં રહેલા જે શ્રેષ્ઠી, અને એ શ્રેષ્ઠીનું નામ હતું ધનકર્મા. ખેતીનો વ્યવસાય, અનેક જાતના વ્યવસાયો ચાલે, એના વાહનો દેશ વિદેશની અંદરમાં ધંધા માટે ફરતા હોય, અનેક ઘણા બિઝનેસો જેના પોતાના જીવનની અંદરમાં શરૂ કરેલા હતા. આ ધનકર્મા શ્રેષ્ઠી પત્રમલ્લ શ્રેષ્ઠી કરતા પણ અનેક ઘણા આગળ પડતા શ્રીમંતાની ક્ષેત્રની અંદરમાં. પણ મેં તમને કીધું ને, એક જ નગરની અંદરમાં બે સામસામી દિશાના રહેલા આ શ્રેષ્ઠી હતા. પત્રમલ્લ શ્રેષ્ઠી ઉદાર, ધર્મિષ્ઠ, વારે તહેવારે અબજો રૂપિયાની સંપત્તિનું દાન કરી શકનારા હતા, પરંતુ ધનકર્મા શ્રેષ્ઠી એનાથી બિલકુલ વિપરીત સ્વભાવવાળા, ધર્મ એમને ગમે જ નહીં, અને સંપત્તિ ઉપરની ભયંકર લાલસા. પૈસા તો એટલો હતો કે અપરિમિત ધન હતું, ધનના ઢગલા એના ઘરની અંદરમાં રોજ ખડકાતા જતા હતા, પરંતુ કર્મવશ શ્રેષ્ઠી જે હતા અતિશય કૃપણ શ્રેષ્ઠી, એની પાસેથી તમે ચામડી કઢાવી શકો પણ એની પાસે તમે દમડી ન કઢાવી શકો. એક એક પૈસાનું દાન એની પાસે કરાવવો હોય, કદાચ દુનિયાભરના બધા જ ઉપદેશકો, દુનિયાભરના બધા જ વક્તા પ્રવક્તાઓ, દુનિયાભરના બધા જ ઉત્તમ ભાષણ કરનારી વ્યક્તિઓ એની સમક્ષ આવે, છતાં પણ ધન કર્મ શ્રેષ્ઠીનું મન પીગારી ન શકે, એને દાન આપવાની રૂચિ પેદા ન કરાવી શકે, આટલી બધી પાપાનું બંદી પુણ્યથી મળેલી લક્ષ્મી ઉપરની જે મૂર્છા, ગાઢ મૂર્છા, ગયા ભવની અંદરમાં કોઈ પુણ્ય કર્યું હશે માટે આટલી અનુપમ સંપત્તિ મળી, આટલી વિરાટ સંપત્તિના ઢગલા એના જીવનની અંદરમાં થયા, પરંતુ દાન દક્ષિણા કરવાની વાત નહીં, મોજ શોખ કરવાની વાત નહીં, અરે પોતાના પરિવાર માટે પણ ખર્ચો કરવાની વાત નહીં, અને આ બાજુ કમાણીના સ્ત્રોત તો ખડકાતા જતા હતા, ઢગલે ઢગલા થતા જતા હતા. એમ લાગે કે જાણે કે સોના ચાંદી અને રત્ન માણેકના ઢગલાની અંદરમાં રહેનારા આ શ્રેષ્ઠી હતા, પરંતુ સાવ કંજૂસ. હવે આ શ્રેષ્ઠી આ નગરમાં તો હતા, હવે એ નગરની અંદરમાં એકવાર એવું બન્યું કે ચારણ જાતિ, કદાચ તમે સાંભળ્યું હશે ચારણ જાતિ, એ આવા અત્યારે પણ આવા ચારણો છે જે લોકો બોલવાની અંદરમાં બહુ કુશળ હોય, કોઈ પણ વ્યક્તિના દિલની અંદરમાં સ્થાન પ્રાપ્ત કરવા માટે એની પાસે લોકો પાસે મીઠી જબાન હોય, લોક સાહિત્યના છંદો, દુહા, કવિતા, કાવ્યો, જૂની કથાઓ, અને એના દ્વારા જે રીતે એ લોકો રજૂઆત કરે રાજાના દરબારની અંદરમાં જઈ, જેને ભાટચારણ કે, અને રાજાની સમક્ષ જે બિરુદાવલીઓ ગાય, રાજાની સમક્ષ જે કવિતાઓ ગાય, જૂના કાળમાં રાજાઓના દરબારની અંદરમાં આવા ચારણો હતા, કલાકોના કલાકો સુધી એ લોકોના મુખ ઉપર સરસ્વતીનો વાસ ગણાતો હોય. ચારણો એટલે સરસ્વતીના પુત્રો ગણાય. આ બધા જ ચારણ જાતિનું એક મહામિલન, મહાસંમેલન લક્ષ્મીપુર નગરની અંદરમાં આયોજિત થયેલું હતું, અને દર વર્ષે જેમ જ્ઞાતિ કુટુંબ ભેગું થાય, ગેટ ટુ ગેધર થાય, એવી રીતે ચારણ જાતિનું આ જે મિલન યોજાયેલું હતું, અને આ ચારણ જાતિના મિલનની અંદરમાં ગામ ગામથી, અનેક દેશોમાંથી, દેશ દેશાવરમાંથી બધા જ ચારણો ત્યાં ભેગા થયેલા હતા. અનેક વિધ ચારણો ત્યાં આવ્યા, અને ચારણોની જે સભા ભરાય, ચારણોનો જે મંચ હોય, દરેક મંચ ઉપર જઈ કવિ તો હતા જ, એટલે કવિ, કવિતા, દુહા, છંદની રમછટ ચાલે, લોક સાહિત્ય જાય, લોક કથાઓ ચાલે, કાલ્પનિક કથાઓ બનાવી લોકોનું મનોરંજન કરતા જાય. આજે જેમ ડાયરાઓ ચાલે છે, હાસ્યના મુસાયરાઓ ચાલે છે, આજે પણ આવા ઘણા ઘણા હાસ્યના દરબારો ભરાતા હોય છે,
જૂના કાલની અંદરમાં આ કામ ચારણો કરતા હતા અને આજે પણ ઘણા ચારણો આ બાબતની અંદરમાં હોશિયાર છે અને એ ચારણોનું મિલન લક્ષ્મીપુર નગરની અંદરમાં આયોજિત થયેલું એમાં જેટલા પણ ચારણો હતા મંચ ઉપર જાય અને દરેક ચારણ પોતાની જીવનની સિદ્ધિનું વર્ણન કરતા જાય કોઈક એમ કે મેં અમુક દેશના રાજાને પસંદ કર્યો અને એટલું બધું ધન મેળવ્યું છે અને એનું જે વર્ણન કરતો જાય એ બેસી જાય એટલે બીજો એક ચારણ ઉભો થાય મંચ ઉપર જાય અને એ પોતાની સિદ્ધિના વર્ણન કરે અરે એ તો રાજા મહાકૃપણ હતો કોઈને પણ પૈસા ન આપી શકે અને એ પડકાર મેં ઝીલી બતાવ્યો એ રાજાની જે કવિતાઓ બનાવી એ રાજાની પાસે એનું જે યુદ્ધના જે વર્ણનો મેં વર્ણવ્યા અને રાજા એવો આફરીન પોકારી ગયો કોઈને પૈસા ઉપર હાથ નહીં મૂકવા દેનારો રાજા મારા હાથને એને ભરી લીધા સોના ચાંદીથી મને જડી લીધો આવી જે ત્રીજો વરી કે અમુક મંત્રીઓ સર્વશાસ્ત્રોના પારગામી છે સર્વવાદીઓને પાછા હટાવી દેનારા છે અને એવા મંત્રીઓને પણ બુદ્ધિપૂર્વક અમે જીતી અને એની પાસેથી બંદીઓને છોડાવી મૂકેલા છે આવા દરેક જણા પોતપોતાની બિરદાવલીઓ પોતપોતાની સિદ્ધિઓ પોતપોતાની વાતોનું વર્ણન કરતા જાય કોઈ કે આપણી ચંડિકા દેવી જે આપણી કુલ દેવી છે એની કૃપાથી મારા ગુરુની કૃપાથી બસ મેં જીવનમાં આવી સિદ્ધિ પ્રાપ્ત કરી હું આટલી કવિતાઓ બનાવી શકું છું આવા છંદ બનાવી શકું છું પછી મંજ ઉપરથી લલકારે લોકો એકબીજાને ધન્યવાદ આપણે એકબીજાને થાબડે એકબીજાની વાહવા અને તારીફ કરતા જાય આ રીતે પરસ્પર વાતચીત કરતા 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 એવામાં એક ભાટ બોલી ઉઠ્યો લક્ષ્મીપુર નગરની અંદરમાં આજે મિલન ચાલુ હતું અને આ અનેક પ્રકારના ભાટોની જે વાતો ચાલી પોતપોતાની સિદ્ધિ અને મહિમાના જે ગુણગાન ચાલ્યા પોતપોતે જીવનમાં જે પ્રાપ્ત કરેલું હતું એ પોતાના જ્ઞાતિ ભાઈઓની સમક્ષ વર્ણવતા જે રીતે એ લોકો મલકાતા હતા ગાલ ફૂલાવતા હતા અને જે રીતે છાતી એ લોકોની ગજગજ ફૂલતી હતી એ બધાના વચની અંદરમાં એક આખા બોલો ચારણ ઉભો થઈ ગયો દેખો મારા મિત્રો દેખો મારા જ્ઞાતિજનો તમારી સિદ્ધિઓ મેં સાંભળી ખરેખર આપણે ભાટ ચારણો વર્ષોથી આ બાબત માટે કુશળ ગણાઈએ છીએ આપણે સમાજ માટે પણ બહુ ઉપયોગી છીએ કે આપણી પાસે આવેલું દાન આપણે નથી રાખતા સમાજની અંદરમાં વહેંચી દઈએ છીએ રાજાની બિરદાવલી ગાવાની રાજાના વૈવંચા વાંચવાના દેશ દેશાવરની અંદરમાં જઈ તે તે શ્રેષ્ઠીઓના ગુણગાન ગાવાના એના ગુણગાન બીજી જગ્યાએ પહોંચાડવાના આ કામ આપણે વર્ષોથી કરીએ છીએ પરંતુ તમે જે બધું કહો છો ને બધું સાચું છે માની લીધું આ આપણું કૌશલ્ય છે જન્મથી આપણને આ સિદ્ધિ મળી છે ચારણોએ પરંતુ હું તમને સાચા તો જ જાણું આમાંથી બેઠેલા મારા જ્ઞાતિજનોને એક મારો પડકાર છે કે હું ચારણ લક્ષ્મીપુર નગરનો ચારણ છું વર્ષોથી આ નગરની આબોહવાની અંદરમાં રહું છું વર્ષોથી આ નગરની માટીની અંદરમાં રમનારી રમીને મોટો થયેલો છું અને મારો આપને એક પડકાર છે મારી આપને એક રિક્વેસ્ટ છે આપે કોઈએ કીધું કે ફલાણો રાજા કોઈનાથી રીઝે નહીં મેં રીઝવી લીધા ફલાણા સૃષ્ટિ ક્યારે કોઈનાથી પીગરે નહીં મેં પીગારી લીધા ફલાણા સૃષ્ટિ ક્યારે કોઈને એક દમડી પણ ના આપે અને એને મને સોનાથી જડી લીધો તમારી આ સિદ્ધિઓને જાણ્યા અને સાંભળ્યા પછી મને એમ લાગે છે કે આપણી ચારણ જાતિનું ભવિષ્ય બહુ સુંદર છે સુરક્ષિત છે પરંતુ હજી આપણે જીવનની અંદરમાં એક વ્યક્તિને જો નથી પીગારી શક્યા તો માનો આપણી બધી જ સિદ્ધિ પાણીની અંદરમાં ગઈ છે અને સભામાંથી પુકાર પડ્યા બોલો કોણ છે કોણ નામ બતાવો અમે એને જઈને પીગારી લઈએ ભાઈ સાંભળો જોડા થડા થમો વાત પહેલા પૂરી મારી જાણી લો આજ લક્ષ્મીપુર નગરની અંદરમાં રહેવાસી એક ધનકર્મા નામના વેપારી સૃષ્ટિ છે એની પાસે ધનના ઢગલા છે કદાચ એમ કહી શકું કે એની પાસે સોનાના પર્વતો ખડકાયેલા છે પરંતુ એ સૃષ્ટિને જો કોઈ પીગારી શકે તો મારું એલાન છે આ સૃષ્ટિને જો કોઈ પીગારી શકે તો મારી આ બધાની વચની અંદરમાં હું જાહેરાત કરું છું કે આપણી આવનારી જ્ઞાતિ સંમેલનનો બધો જ ખર્ચો હું ઉપાડવા તૈયાર છું આવતી જ્ઞાતિનું જે સંમેલન થાય જેટલા પણ દિવસ ચાલે જેટલા પણ દિવસો આપણા જ્ઞાતિજનો રહે એ બધાની રહેવાની વ્યવસ્થા જમવાની વ્યવસ્થા અને બધાનું માટેના દ્રવ્યની વ્યવસ્થા કરવાની જવાબદારી ઉપાડવા તૈયાર છું પરંતુ સાથે મારો તમને એક પડકાર છે તમે આજે ગાલ ફૂલાવી ફૂલાવીને બુલંદ અવાજે તમે તમારી જે સિદ્ધિઓના વર્ણન કર્યા એક વ્યક્તિને પીગારી આપો હું મેં તમને કીધું ને આવતા વખતની બધી જ જવાબદારી મારી ઠાઠમાઠી સંમેલન કરાવીશ અને જે ચારણે આ ધનકર્મા સૃષ્ટિને પીગારી આપ્યા
એના તો આપણે એવા વખાણ કરીશું, એવા વર્ણન કરીશું અને આપણી જ્ઞાતિની અંદરમાં એનો એક સુનેરી ઇતિહાસ બની જશે અને કેટલાક ચરણો ઉભા થઈ ગયા. શું મોટી વાત છે! બોલો કે ભાઈ, શાંતિથી પહેલા પૂરી મારી વાત સાંભળી લો. આ ધરતીની અંદરમાં હું મોટો થયો છું. વર્ષોથી આ લક્ષ્મીપુર નગરની આબોહવાની અંદરમાં રહું છું અને આ ધન કર્મા શ્રેષ્ઠીને હું બરોબર જાણું છું. એની પાસેથી તમારે પૈસા કઢાવવા એટલે તમે કદાચ તેલ રેતીમાંથી તેલ કાઢી શકો, હવાને તમે કદાચ હજી એકવાર બાંધી શકો, સૂર્યને તમે કદાચ પૂર્વમાંથી પશ્ચિમની અંદરમાં ઉગાડી શકો અને પશ્ચિમમાંથી પૂર્વની અંદરમાં અષ્ટ પમાડી શકો. એકવાર તમે ભર બપોરે પૂનમના ચાંદને બતાડી શકો છો. એકવાર તમે ગધેડાના મસ્તક ઉપર શિંગડા પેદા કરાવી શકો છો. એકવાર તમે વાદળ વગરની વૃષ્ટિ કરાવી શકો છો. પરંતુ આ ધન કર્મા શ્રેષ્ઠી પાસે તમે કાણી કોળી પણ નહીં કઢાવી શકો. આ મારો વિશ્વાસ છે અને આ મારા વિશ્વાસને જે તોડી બતાવે, ધન કર્મા શ્રેષ્ઠીને જે પીગારી બતાવે, મેં તમને કીધું એ રીતે મારે કરવાનું. અને આપણા ચારણ જાતિની અંદરમાં એ વ્યક્તિને એક સુનેરી ઇતિહાસ રચાવી લેવાની અંદરમાં આવશે. પછી એની ઉપરની કવિતા અને દુહા છંદ હું બનાવીશ, એનો ઇતિહાસને હું અમર બનાવી લઈશ. અને આ સાંભળ્યા પછી અનેક ચારણો ઊભા થઈ ગયા. કીધું, ભાઈ ચારણભાઈ, તમારી વાત અમે જાણી. હોઈ શકે આ દુનિયાની અંદરમાં એવી વ્યક્તિ હોઈ શકે તમે જે વર્ણન કર્યું એવી તો અમે ઘણી વ્યક્તિઓ જઈ છે. અમે અમારા નગરોમાં પણ આવા શ્રેષ્ઠીઓ જોયા છે, આવા ફરતા ફરતા. આપણે તો ભાટ ચારણ છીએ, ગામ ગામ ફરતા જઈએ છીએ, દરેક રાજાના આશ્રયની અંદરમાં રહેતા જઈએ છીએ. આપણે સરસ્વતી પુત્ર કહેવાઈએ છીએ, ચંડિકા માના આરાધક છીએ. એટલે આપણે તો અનેક ગામ નગરના પાણી પીધેલા છે, ઘાટ ઘાટના અનુભવો થયેલા છે. આવી તો કેટલી વ્યક્તિઓ આપણા જીવનની અંદરમાં આવી ગઈ. એમાં આ શું મોટી વાત છે! આ ધન કર્મા શ્રેષ્ઠીને બિગાડી દેવી જવાબદારી મારી અને એની અંદરમાં એક ચારણ હિંમત હતી, મંચ ઉપર ચડી ગયો અને બધાની સમક્ષ કહી દીધું, બાકી બધા બેસી જાઓ, હવે જવાબદારી મારી. ધન કર્મા શ્રેષ્ઠી પાસેથી મોં માગ્યું ધન આવતી ચારણ સંમેલન સુધીની અંદરમાં ન લઈ આવો તો મારું નામ તમે આમાંથી મીટાવી દેજો, મને ચારણની જ્ઞાતિમાંથી કાયમ માટે બાકાત કરી લેજો, મને જ્ઞાતિની બહાર મૂકી દેજો. અને આપણી જ્ઞાતિની અંદરમાં જે ફંડ એકઠું થતું હોય છે અને એમાંથી જે થોડુંક આપણા ચારણોને જે વેચાતું હોય છે એ મારો ભાગ હું જતો કરી લઈશ. અને આટલી મોટી સફળતા હું પ્રાપ્ત ન કરું ત્યાં સુધી હું જ્ઞાતિની અંદરમાં હવે જોડાઈ નહીં, જ્ઞાતિના ભોજનોની અંદરમાં સામિલિષ્ટ નહીં થઉં. આવતા સંમેલન સુધીની અંદરમાં ધન કર્મા શ્રેષ્ઠી પાસેથી ચિકાર પૈસા લઈ અને આ મંચ ઉપર ફરીવાર ઉપસ્થિત થઈશ. ત્યાં સુધી આ મંચ ઉપર નહીં આવું અને ચારણ જાતિ મારો બહિષ્કાર કરી શકે છે. કદાચ હું આમાંથી નિષ્ફળ જઉં તો ચારણ જાતિએ મારું નામ કાયમ માટે કાઢી દેવાનું. જ્ઞાતિ સંમેલનની અંદરમાં હું ક્યારેય ભાગ લઈ નહીં શકું. અને આટલો મોટો પડકાર જ્યારે આને ઝીલ્યો, લોકોએ વાહવાહ કરી ઉઠ્યા, લોકો છંદ અને બિરુદાવલી ગાવા માંડ્યા. ઓલો પોલો કહે છે કે ભાઈ, આ કોઈ હજી ઉત્સવ ઉજવવાનો સમય નથી રહ્યો. ભલે આપણા ચારણભાઈએ પોતાના અનુભવની હિંમતથી આ બીડું તો ઉપાડ્યું છે, પરંતુ હજી એને ચેતવવા માગું છું કે આ બીડું પાછું લેવું હોય તો લઈ શકે છે. હજી ફાઇનલ આપણે કોઈ સ્ટેજ ઉપર ગયા નથી, પછી પાછા નહીં વળી શકાય. હું ભાઈને કહી દઉં છું, અત્યારથી તમને કહી દઉં, તમારે જિંદગી ભર જ્ઞાતિમાંથી બહાર રહેવું પડશે. ચારણ જાતિની અંદરમાં તમે સમાવિષ્ટ નહીં થઈ શકો, તમારા દીકરા દીકરીના વિવાહ નહીં કરાવી શકો. ફરીવાર કહું છું, આ ધન કર્મા શ્રેષ્ઠી તમે માનો છો એવા નથી. વિશ્વભરની બધી જ કૃપણતા, વિશ્વભરની બધી જ કંજુસાઈ આ શ્રેષ્ઠીની પાસે ભેગી થઈ ગઈ છે, એને હું સારી રીતે ઓળખું છું. ઓલો પણ બરોબર પડકારની અંદરમાં આવી ગયો. હવે જે થાય એ થાય, હવે જોયું જશે. પડકાર ઉઠાવ્યું છે તો ઉઠાવી બતાવીશ. એક વર્ષનો મને સમય આપો. આવતું આપણું જ્ઞાતિ સંમેલન જ્યારે લક્ષ્મીપુર નગરની અંદરમાં ભરાય, એની પહેલા હું પાક્કા વિશ્વાસ સાથે કહું છું કે બધા જ જેટલું પણ મને શ્રેષ્ઠી પાસેથી ધન મળ્યું હશે એ આ જ્ઞાતિના મંચ ઉપર રજૂ કરીશ. આપણા જ્ઞાતિની માટે વેચી દેવાની અંદરમાં આવશે. જે થોડો ઘણો ભાગ મને મળે છે એ જ્ઞાતિ જે આપણા નિયમ મુજબ જે આપે છે એ પણ હું મેળવી લઈશ. ત્યાં સુધીની અંદરમાં જ્ઞાતિના એક પણ સંમેલનમાં હું ભાગ નહીં લઈ શકું. હવે મારો આખો ધ્યેય ધન કર્મા શ્રેષ્ઠીના હૃદયને પથ્થર હૃદયને પીગરવાની અંદરમાં રહેશે. બોલો, ચારણ જે હતો લક્ષ્મીપુર નગરનો, કાંઈ વાંધો નહીં. આ વ્યક્તિને જાતે મોતના મોંમાં માથું નાખવાની ઈચ્છા થઈ છે તો નાખવા દો,
મને કોઈ વાંધો નથી, પરંતુ ઓલા ચારણનો જે આત્મવિશ્વાસ, આટલું સાંભળ્યા પછી પણ એનો આત્મવિશ્વાસ ડગ્યો નથી, અને જે એને હિંમતથી આગળ વધવાની કોશિશ કરી અને બધા જ ચારણો મોઢાની અંદરમાં આંગળા ઘાલી ગયા. કમાલ છે. આ આપણો આપણો ચારણ જાતિનો ભાઈ આ રીતે વર્ણન કરે છે, એટલે જેવું તેવો તો ધનકર્મા સૃષ્ટિ તો નહીં હોય, કંઈક તો ધનકર્મા સૃષ્ટિના જીવનની અંદરમાં આ કૃપણતાની ખાસિયત તો હશે જ. જોઈએ હવે આ કેવી રીતે હેન્ડલ કરે છે, જોઈએ હવે આ કેવી રીતે આગળ વધે છે. અને ચર્ચાનો વિષય બની ગયો, ચારેકોર આ વાત પહોંચી ગઈ, અને ભાટ જે જે ચારણે આ બિરુડ ઉપાડેલું હતું, હવે લાગી ગયું કેવી રીતે ધનકર્મ સૃષ્ટિને પીગારવા, કેવા છંદ બનાવું, કેવા દુહા બનાવું, કેવી કવિતાઓ બનાવું, કેવી કથાઓ રજૂ કરવું, અને એના એના હૃદયની અંદરમાં છેદ પાડી અને એમાંથી કરુણાનું ઝરણું અંદરમાંથી વેવડાવું, એ ભાવના એને વ્યક્ત કરી. હવે જુઓ શું થાય છે, એ ચારણ કેટલી સફળતા પ્રાપ્ત કરે છે, કેવી રીતે થાય છે. ધન્યકુમાર હમણાં સાઈડની અંદરમાં છે, પછી જ્યારે ધન્યકુમારનો રોલ આની અંદરમાં અદ્ભુત રીતે આવવાનો છે, એની પહેલા લક્ષ્મીપુર નગરની અંદરમાં બનેલી આ ઘટના બહુ અદ્ભુત ઘટના છે. વર્તમાન સમયમાં પણ આવા શ્રેષ્ઠીઓ જોવા માટે મળતા હોય છે. જ્યારે આપત્તિ આવે, વિપત્તિ આવે, સંકટનો સમય આવે, કટોકટીની ઘડી આવે, અને એવા સમયની અંદરમાં એની પાસેથી પૈસા કઢાવવા પણ બહુ દમ નીકળી જાય, એવા પણ મહાનુભાવો છે. ચલો એ બધી વાત આપણે આવતીકાલે શરૂ કરીશું. એ જ મંગલકામના મંગલ ભાવના. જીનાગ્ઞા વિરુદ્ધ કાંઈ પણ બોલાયું હોય તો મિચ્છામી નુકડમ. ચાતુર્માસનો પ્રવેશ અષાઢ સુદ દસમ 9 જુલાઈના દિવસે રાખવાની અંદરમાં આવ્યો છે. મેસેજ તમારી પાસે આવી ગયો છે, એટલે ત્યાં સુધી અલગ અલગ સંઘોની અંદરમાં વિચરણ ચાલુ છે. અલગ અલગ સંઘોની અંદરમાં વિહાર કરતા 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 રહીશું, અને બરોબર અષાઢ સુદ દસમના દિવસે 9 જુલાઈના દિવસે ભટાર રોડ શ્રી સંઘની અંદરમાં ચાતુર્માસનો પ્રવેશ થવાનો છે. એ જાણકારી મેં આપી દીધી. જેના આગ્રહ કંઈ પણ બોલાયું હોય તો મિચ્છામી નુકડમ.